5 મિનિટમાં 50થી વધુ સમોસા બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે લોટની તૈયારી કરી લઈશું. તો અહીં 2 કપ જેટલો મેંદાનો લોટ આપણે ચાળીને લીધો છે. તો આ સમોસા બનાવશો ને તો બનાવ્યા બાદ એ નરમ પણ નહીં પડે અને લાંબા સમય સુધી ખસ્તા બની રહેશે. તો જેના માટે કરીને આપણે સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું સૌથી પહેલાં. ત્યારબાદ આની અંદર આપણે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું અને સમોસાનું આઉટર લેયર છે એ વધારે ટેસ્ટી બને અને સમોસા પચવામાં હળવા રહે એ માટે કરીને 1/2 ટીસ્પૂન જેટલા અજવાને આવી રીતે હાથોની મદદથી ક્રશ કરીને નાખીશું. આનો ફ્લેવર ખૂબ જ સરસ લાગે છે, તો અચૂકથી નાખવું. સમોસાનો પડ લાંબા સમય સુધી ક્રિસ્પી અને ખસ્તા બન્યા રહે એ માટે કરીને આપણે અહીં ઘી અને તેલનો ઉપયોગ કરી રહ્યા છીએ. તો મુઠ્ઠી પર તો આપણે મોણનો ઉપયોગ કરવાનો છે, જેના માટે વઘારિયાની અંદર આપણે 2 ટેબલસ્પૂન જેટલું તેલ લીધું છે અને 3 ટેબલસ્પૂન જેટલું આપણે ઘી નાખીશું. આમ બંનેનો ઉપયોગ કરવાથી સમોસા છે ખસ્તા બને છે અને ગરમ કરીને નાખવાથી એ વધારે લાંબા સમય સુધી ક્રિસ્પી બન્યા રહે છે. તો આવી રીતે તમે નાખશો તો તમારા જે સમોસા છે લાંબા સમય સુધી ક્રિસ્પી બન્યા રહેશે. બહુ વધારે ગરમ નથી કરવાનું, થોડુંક જ ગરમ કરવાનું છે. એકદમ કડકડતું આપણે ગરમ નથી કરવાનું, એ વાતનું ધ્યાન રાખજો. તો અહીં તમે જોઈ શકો છો કે સાઈડમાંથી બબલ્સ આવવા લાગ્યા છે. તો બસ એટલું જ આપણે ગરમ કરીશું અને આ ગરમ તેલ ને ઘીને આપણે આવી રીતે લોટ ઉપર રેડી દઈશું. તો તમે જોઈ શકો છો સેજ કેવો છમનો અવાજ આવી રહ્યો છે. તો બસ એટલું જ ગરમ કરવાનું છે. મને તો આ રીતની હેબિટ છે, પણ જો તમે સીધો ગરમ તેલમાં કે હાથ ન નાખી શકતા હો તો ચમચીથી પહેલાં મિક્સ કરી લેવાનું. તો અત્યારે હવે બહુ ગરમ નથી, કારણ કે એકદમ કડકડ તો આપણે ગરમ નથી કર્યું. સારી રીતે આપણે લોટમાં મસળી લેશું, જેથી લોટના કણે કણમાં આ ઘી તેલનું મોણ સારી રીતે લાગી જાય. અહીં તમે જોઈ શકો છો કે આવી રીતે મુઠ્ઠી વાળી રહ્યા છીએ તે બંધાઈ રહી છે, એટલે કે પરફેક્ટ મોણનો રેશિયો આપણે પડ્યો છે. હવે આની અંદર સમોસા ખાતી વખતે સોફ્ટ બને, બહુ ચવળ ન બને અને લાંબા સમય સુધી ખસ્તા બન્યા રહે ને એ માટે આ સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ એની અંદર નાખી રહ્યા છીએ, જે છે દહીં. તો આ દહીં બહુ ખાટું ન હોય એવું લેવાનું. તો 2 કપ આપણે લોટ લીધો છે, તેની સામે આપણે 2 ટેબલસ્પૂન જેટલું નાખ્યું છે અને સારી રીતે મિક્સ કરી લેશું. તો અહીં દહીંને પણ સારી રીતે લોટમાં આવી રીતે મિક્સ કરી લેશું. અહીં તમે જોઈ શકો છો કે બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો હવે થોડું થોડું પાણી નાખીને આપણે આનો થોડો કઠણ લોટ બાંધી લેશું. તો ટોટલ આ લોટ ગૂંથવામાં મને 1/4 કપ જેટલા પાણીની જરૂરિયાત પડી છે. તો આવી રીતે આપણે થોડું થોડું કરીને નાખવાનું છે, એક ભેગું બધું નથી નાખી દેવાનું, નહીં તો જે આપણો લોટ છે એ ઢીલું બંધાઈ જશે. તો આવી રીતે થોડું થોડું નાખીને એને મસળતા જવાનું છે. અહીં આપણો લોટ પણ સારી રીતે ગૂંથાઈ ગયો છે, તો એને સારી રીતે આપણે મસળી લીધો છે. હવે આ લોટ છે ને એ ઉપરથી સુકાઈ ન જાય ને એ માટે કરીને આપણે એક રૂમાલ લીધો છે. તો તમે કોઈ પણ કોટનનો નેપકિનનો પણ ઉપયોગ કરી શકો છો, જેને પાણીમાં ડૂબોડીને એકદમ નીચોવી લેવાનો છે, એમાંથી પાણી ન પડતું હોય એવું આપણે, એટલે કે ડેમ્પ ક્લોથનો યુઝ કરવાનો છે. હવે આને ઢાંકી દઈશું અને આને આપણે 1 કલાક માટે રેસ્ટ માટે મૂકી દઈશું. હવે જ્યાં સુધી આપણો લોટ રેસ્ટ થાય છે ત્યાં સુધી આપણે સ્ટફિંગનો મસાલો તૈયાર કરી લઈએ. તો જાડા તળિયાવાળી કઢાઈ લીધી છે, ગેસની ફ્લેમને સ્લો રાખી છે અને 1 ટેબલસ્પૂન જેટલા આખા ધાણા અને 1 ટેબલસ્પૂન જેટલી વરિયાળી લીધી છે. ગેસની સ્લો ફ્લેમ ઉપર આ બંનેને આપણે 1.5 થી 2 મિનિટ સુધી શેકી લીધા છે. કલર નથી બદલાવા દેવાનો, ફક્ત આવી રીતની સુગંધ આવે ત્યાં સુધી જ આપણે એને શેકી લીધા છે. હવે આને ઠંડા પડવા માટે આપણે સાઈડમાં મૂકી દઈશું. આ જ કઢાઈની અંદર 1 ટેબલસ્પૂન જેટલી કસૂરી મેથી નાખીશું અને કસૂરી મેથીને પણ આપણે શેકી લઈશું. ગેસની ફ્લેમને સ્લો જ રાખી છે. કસૂરી મેથીને વધારે નથી શેકવાનું, નહીંતર એ કડવો ટેસ્ટ કરી શકે છે. તો હવે કઢાઈ ગરમ છે તો ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને આપણે આને કન્ટિન્યુ ચલાવતા રહીશું. આવી રીતે હાથમાં લેતા જો કસૂરી મેથી બુરું થઈ જાય તો સમજી લેવાનું કે શેકાઈ ગઈ છે. તો અત્યારે આ મેથી આપણી શેકાઈ ગઈ છે. તો હવે આને પણ આપણે એક પ્લેટમાં ઠંડુ થવા માટે મૂકી દઈશું. હવે અહીંયા આપણે 4 મીડિયમ સાઇઝના બાફેલા બટેટા લીધા છે. તો આ બટેટાને આપણે 2 કલાક પહેલાં જ બાફીને રાખી દીધા હતા, જેથી આરામથી ઠંડા થઈ જાય. હવે આને આપણે એકદમ મેશ નથી કરવાના, પણ આવી રીતે હાથોની મદદથી થોડાક એના બાઇટ્સ રહે એ રીતે આપણે એને મેશ કરવાના છે. જો સમોસા ખાતી વખતે આના ચંક્સ મોઢામાં આવશે તો વધારે ટેસ્ટી લાગે છે. તો એકદમ ખમણીની મદદથી ખમણી ન લેતા આવી રીતે હાથોની મદદથી હલકા એવા બાઇટ્સ રહે એ રીતે આપણે મેશ કરીને લેવાના છે. આજે આપણે પંજાબી સમોસા બનાવવા જઈ રહ્યા છીએ. તો મેં 1/4 કપ જેટલા લીલા વટાણાને ઉકળતા પાણીમાં થોડું ખાંડ અને મીઠું નાખીને બ્લાન્ચ કરી લીધા હતા. 5 મિનિટ રહેવા દીધા હતા અને પછી એને ગાળી લીધા હતા. તો જો લીલા વટાણા ન મળે તો તમે સૂકા વટાણાને રાતે પલાળીને સવારે બાફીને પણ લઈ શકો છો અને ફ્રોઝન વટાણાનો ઉપયોગ કરી શકો છો. તો 1/4 કપ જેટલા આપણે લીધા છે. હવે આની અંદર ફ્રેશનેસ એડ કરવા માટે આપણે 1 મુઠ્ઠી ભરીને ઝીણી સમારેલી કોથમીર લીધી છે. સાથે સમોસાનો ફ્લેવર એન્હાન્સ કરવા માટે આપણે 20 નંગ જેટલા ફુદીનાના પાન લીધા છે. તો ફુદીનાના પાન જ્યારે મસાલો બનાવીશું ત્યારે જ સમારીશું. અત્યારે ફક્ત આપણે એમને બતાવવા માટે લીધા છે. અહીં ફુદીનાની ડાળીઓનો ઉપયોગ નથી કરવાનો, એ વાતનું ખાસ ધ્યાન રાખજો.
આ સમોસાની અંદર સૂકા લાલ મરચાંનો ઉપયોગ નથી થતો, એ માટે કરીને ખાંડણીની અંદર આપણે 4 તીખા મરચાં લીધા છે. તીખાસનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો. સાથે ફ્લેવર વધારવા માટે આપણે અહીં 1 ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો છે, જેને આવી રીતે રફલી ટુકડાઓમાં કટ કરી લીધા છે. હવે બધા મસાલાનું મીઠું આપણે આ સમયે નાખી દઈશું અને આની આપણે અધકચરી પેસ્ટ વાટી લેશું. તો મીઠું નાખવાથી પેસ્ટ છે ફટાફટ વટાઈ જાય છે. તો અહીં આપણી ખંડાઈને પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આને પણ આપણે સાઈડમાં મૂકી દઈશું. હવે આ જ ખાંડણીની અંદર આપણે જે ધાણા અને વરિયાળી શેકીને રાખ્યા હતા એને આપણે અધકચરા ખાંડી લીધા છે. તો અહીં આ મસાલો પણ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે વઘાર કરી લઈએ. તો જાડા તળિયાવાળી કઢાઈ લઈ લીધી છે, જેની અંદર આપણે 2 ટેબલ સ્પૂન જેટલું ઘી નાખીશું અને 2 ટેબલ સ્પૂન જેટલું તેલ નાખીશું, જેથી ઘી ખાલી બળી ન જાય. ઘીનો ફ્લેવર આ સમોસાની અંદર ખૂબ જ સરસ લાગે છે. તો એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. હવે તેલ ને ઘી બંને આપણું આવી ગયું છે. તો ગેસની સ્લો ફ્લેમ રાખીને આપણે જે ખાંડેલો મસાલો હતો ધાણા અને વરિયાળી નાખી દઈશું, જેથી બળી ન જાય. આવી રીતે સાંતળીને પહેલાં જો મસાલાને લેશું તો સમોસાનો જે ફ્લેવર છે વધારે એન્હાન્સ થઈને આવે છે. હવે આની અંદર આપણે 1/2 ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું અને હિંગને પણ સારી રીતે તતડવા દઈશું. હિંગ સારી રીતે તતડાઈ ગઈ છે. તો હવે આદુ મરચાંની પેસ્ટ નાખી દઈશું અને એને આપણે આવી રીતે પાણી બળે ત્યાં સુધી સાંતળી લીધી છે. તો લગભગ 2 મિનિટ જેટલો આપણે સમય લાગ્યો છે. હવે આની અંદર આપણે રૂટીનના મસાલાઓ નાખી લઈશું. તો સૌપ્રથમ આપણે 1 ટીસ્પૂન જેટલું શેકેલા જીરાનો પાવડર નાખ્યો છે, 1/2 ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખી છે. હવે આની અંદર આપણે આનો ફ્લેવર વધારવા માટે 1.5 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર નાખ્યું છે અને સારી રીતે બધા મસાલાઓને મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો ખૂબ જ સરસ કલર આવ્યો છે. ગેસની ફ્લેમ આપણી સ્લો જ છે. તો હવે આ સમયે પંજાબી ગરમ મસાલો એડ કરીશું. સાથે ખટાશ માટે 1 ટેબલ સ્પૂન જેટલો આમચૂર પાવડર નાખ્યો છે. આ પંજાબી ગરમ મસાલો 1 ટીસ્પૂન જેટલો લીધો છે, જે તમને કોઈ પણ નોર્મલ કરિયાણાની દુકાને મળી જઈ શકે છે. હવે જે કસૂરી મેથી આપણે શેકીને રાખી હતી એ આવી રીતે ભૂકો કરીને નાખી દઈશું અને ફ્રેશનેસ એડ કરવા માટે આપણે કોથમીર એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો જોઈ શકો છો પંજાબી સમોસાનો મસાલો કંઈક આ રીતનો જ હોય છે, થોડોક કાળો થોડોક લીલો. તો છે ને પરફેક્ટ ટેક્સચર. હવે આની અંદર જે ફુદીનાના પાન લીધા હતા એ હવે આ સમયે આપણે કટ કરીને નાખીશું. જો પહેલાંથી જ એને કટ કરીને રાખી દઈએ તો એ કાળા પડી જાય છે અને એનો ફ્લેવર વધારે કડવો લાગે છે. એટલે જ્યારે નાખવાનો હોય ત્યારે ઝીણા ઝીણા સમારીને નાખવા. હવે સારી રીતે મિક્સ કરીને આપણે આની અંદર જે માવો તૈયાર કરીને રાખ્યો તો એ નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો ફુદીનાનો ફ્લેવર છે આ પંજાબી શાકમાં એક અલગ જ લેવલ આપે છે. તો ત્યાં સુધી જો આ રીતે ટ્રાય ન કર્યું હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે આની અંદર આપણે જે લીલા વટાણા બ્લાન્ચ કરીને રાખ્યા છે એ નાખી દઈશું અને ફરીથી સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આની અંદર આપણે દાળ શાકનો જે ગરમ મસાલો આપણે વાપરતા હોઈએ તો એ નાખીશું. તો 1/2 ટેબલ સ્પૂન જેટલું આપણે નાખ્યું છે. તો ઘરમાં જે તમે દાળ શાકનો ગરમ મસાલો ખાતા હોય એનો ઉપયોગ કરી શકો છો. સારી રીતે ફરી પાછું મિક્સ કરી લઈશું. હવે આ માવાને આપણે ઠંડુ થવા માટે મૂકી દઈશું, પણ એ પહેલાં થોડી કોથમીર નાખીને મિક્સ કરી લઈશું. હવે આને પંખાની નીચે એકદમ ઠંડુ પાડી લઈશું. અહીં આપણો લોટ સારી રીતે સેટ થઈ ગયો છે. તો સેટ થવાની આ નિશાની છે કે આવી રીતે ઉપર બબલ્સના સ્પોટ આવી જાય છે. તો ફરી પાછું સારી રીતે મસળી લેશું. હવે મેં આને પ્લેટફોર્મ ઉપર લઈ લીધું છે અને આનામાંથી આપણે એક લુઓ કરી લીધો છે. લુઆને થોડુંક અટામણ એટલે કે મેંદાના લોટમાં આવી રીતે રગદોડીને મોટી રોટલી વણી લીધી છે. તો પ્લેટફોર્મ ઉપર તમે આરામથી કરી શકો છો. તો આટલી મોટી રોટલી આપણે વણવાની છે જો 5 મિનિટમાં 50 સમોસા બનાવવા આવે તો. આ થાળીથી આપણે એટલે કટઆઉટ કરીએ છીએ કે એનો પરફેક્ટ શેપ આપણે મળી શકે. તો જે અનઇવન વણાણું છે એ ભાગને આપણે કાઢી નાખીશું. તમે ઈચ્છો તો આ પાર્ટને સ્કીપ પણ કરી શકો છો, પણ અત્યારે વિડીયોમાં થોડુંક લુકવાઇઝ સારું લાગે એ માટે કરીને આપણે ગોળ થાળી કે તમે ડબ્બાના ઢાંકણાનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આ જે રોટલી છે એના આપણે આવી રીતે 2 અડધા ભાગ કરીશું. ત્યારબાદ આના આપણે એક સરખા 4 ભાગ કરીશું. હવે 4 ભાગમાંથી એક સરખા આપણે 8 ભાગ કરવાના છે. તો છે ને એક જ રોટલીમાંથી તમારા 8 સમોસા ફટાફટ તૈયાર થઈ જાય છે. તો જો લોટ બંધાયેલો હોય ને મસાલા તૈયાર હોય તો તમે 5 મિનિટમાં 50 સમોસા આરામથી વાળી શકો છો. હવે વાત રહી કે આ સમોસાને આપણે કેવી રીતે વાળીશું. તો જે કિનારીઓ છે એના ઉપર આપણે પાણી લગાડી લેવાનું છે અને ત્યારબાદ સમોસામાં બહુ વધારે ફિલિંગ નથી ભરવાનું હતું. તો એક નાની ચમચી જેટલું આપણે ફિલિંગ નાખ્યું છે અને આવી રીતે બધા પટ્ટીઓ ઉપર આપણે ફિલિંગ પહેલાં તૈયાર કરી લઈશું. ત્યારબાદ જે ભાગે આપણે પાણી લગાડેલું છે ને એ ભાગને અને સામેવાળા ભાગને આવી રીતે બંનેને જોઈન્ટ કરી લઈશું. છે ને ખૂબ જ સરળ રીત. અત્યારે હું એકદમ સ્લોમાં બતાવી રહી છું. આવી રીતે જોઈન્ટ કરીને દબાવી દેવાનું છે અને ઉપરનો ભાગ છે ને ત્યાં પણ આપણે પાણી લગાડી લઈશું
અને ઉપરના ભાગને આવી રીતે નીચેની સાઈડ જોઈન્ટ કરી લેશું અને ફરી પાછી ચપટી દબાવી લેશું. હવે જે આ બંને ભાગ ખુલ્લા છે ને એને પણ આપણે આવી રીતે જોઈન્ટ કરી લેશું. તો છે ને ખૂબ જ સરળ રીત. તો હવે કોઈ પણ કડાકૂટ વગર તમે પણ 5 મિનિટમાં 50 સમોસા વાળી શકો છો. હું ફરી પાછું તમને બતાવી દઈશ કે જે ભાગે નીચેને જે મોટો ભાગ છે પોળો ભાગ એના ઉપર પાણી લગાડીને આવી રીતે આપણે બંનેને જોઈન્ટ કરી લેવાના છે. ત્યારબાદ આપણે એના ઉપર ચપટી મારી લઈશું જેથી તળતી વખતે સમોસા આપણા ખુલે નહીં. હવે જે સ્ટફિંગ છે એને થોડુંક નીચેની બાજુ ધક્કો દઈ અને જે ત્રિકોણવાળો ભાગ છે એનામાં પાણી લગાડેલું હતું તેને પણ આપણે ચપટી મારીને દબાવી દઈશું અને જે બંને ખુલ્લા ભાગ છે એને પણ આપણે આવી રીતે ચપટી મારીને પેક કરી લઈશું. તો આવી રીતે મેં 3 રોટલીમાંથી અત્યારે સમોસાઓ તૈયાર કરી લીધા છે. તો અત્યારે 32 સમોસા આપણા તૈયાર થઈ ગયા છે. એક લુઓ મેં રાખી દીધો છે જેના હું સમોસા પાછળથી કરીશ. તેલ આપણું ગરમ કરી લીધું છે. તો અત્યારે તેલ સારું એવું ગરમ કરી લેવાનું છે. જ્યારે સમોસા નાખો ને ત્યારે ગેસની ફ્લેમને એકદમ સ્લો રાખી દેવાની છે અને એક ભેગા જેટલા સમોસા આવે ને એટલા બધા નાખી દેવાના છે. આમ કરવાથી કઢાઈનું ટેમ્પરેચર ડાઉન થશે અને ડાઉન ટેમ્પરેચર ઉપર આપણે સમોસાને તળવાના છે. તો થોડાક બબલ્સ ઓછા થઈ જાય પછી જ આપણે આ સમોસાને પલટાવેલા છે અને ગોલ્ડન બ્રાઉન રંગના થાય ત્યાં સુધી આપણે એને તળી લીધા છે. તો છે ને એકદમ ઇન્ટરેસ્ટિંગ રેસિપી. હવે જ્યારે બીજો બેચ કરો ને ત્યારે ફરી પાછું તેલને થોડુંક ગરમ થવા દેવાનું અને જે સમોસા છે એને આવી રીતે જે ભાગેથી જોઈન્ટ કરેલા છે ને ત્યાં દબાવીને નાખતા જવાનું. તો આવી રીતે આપણે બધા સમોસા અહીંયા તળીને તૈયાર કરી લીધા છે. તો ઉપરનું લેયર જોઈને તમને ખબર પડી ગઈ છે કે ભાઈ ક્યાંયથી પણ બબલ્સ નથી રહ્યા. પરફેક્ટ ખસ્તા સમોસા તૈયાર થયા છે અને આ સમોસા એવા છે ને કે લાંબા સમય સુધી તમારા સોફ્ટ નહીં બને, ક્રિસ્પી બળ્યા રહેશે અને ખસ્તા રહેશે. તો આઉટર લેયર અને અંદરનું સ્ટફિંગ જોઈને જ ખબર પડી ગઈ છે કે આ સમોસા કેટલા સરસ તૈયાર થયા છે. તો એકવાર મારી રીતે આ સમોસા અચૂકથી ટ્રાય. તો ફ્રેન્ડ્સ, આજની અમારી રેસિપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બાજુમાં આપેલી બેલ બટનને દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ હજી એક આવી જ નવી ઇન્ટરેસ્ટિંગ રેસિપી સાથે. ત્યાં સુધી આવજો. બાય, ટેક કેર. થેન્ક્સ ફોર વોચિંગ.